Hello, my dear students. I am Manisha Malani from Gyan Manjri Vidyapit Mahua. Sanskrit video lecture ની અંદર હું આપનો હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સંસ્કૃતની અંદર ચેપ્ટર નંબર 1 છે વંદના, એમનો અભ્યાસ કરીશું. તો વંદના, સંસ્કૃત ભાષાનો અભ્યાસ કરતાં પહેલાં આપણે ઈશ્વર સ્તુતિ રૂપે વંદનાના શ્લોકનું ગાન કરીશું તથા તેમનો ભાવાર્થ સમજીશું. તો સંસ્કૃત ભાષાનો અભ્યાસ શરૂઆત કરે એ પહેલાં અહીંયા વંદનાના શ્લોક આપવામાં આવ્યા છે, એ શ્લોકનું આપણે ગાન કરવાનું છે અને એમનો ભાવાર્થ છે એ આપણે સમજવાનો છે. તો આજે આપણે સંસ્કૃત ભાષાના અભ્યાસનો પ્રારંભ કરતા પહેલાં પુસ્તકના પ્રારંભે વિદ્યારૂપે રહેલી દેવી સરસ્વતીને વંદન કરીશું. તો સંસ્કૃતના અભ્યાસની શરૂઆત કરીએ એ પહેલાં પ્રારંભમાં વિદ્યારૂપે રહેલી જે દેવી સરસ્વતી છે એમને સૌપ્રથમ આપણે વંદન કરીએ, એમને નમસ્કાર કરીએ. તો સૌપ્રથમ હું આ શ્લોકનું ગાન કરીશ, તમે પણ મારી સાથે ગાવાનો પ્રયત્ન કરશો. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. તમે પણ ગાવાનો પ્રયત્ન કરો. તો અહીં પુસ્તકના પ્રારંભમાં વિદ્યારૂપે રહેલી દેવી સરસ્વતીને વંદન કરવામાં આવેલ છે. તો અહીંયા જે શ્લોક આપવામાં આવ્યો છે એ શ્લોકની અંદર પ્રારંભમાં વિદ્યારૂપે જે દેવી સરસ્વતી રહેલી છે એમને વંદન કરવામાં આવ્યું છે. તો જે દેવી બધા પ્રાણીઓમાં વિદ્યારૂપે રહેલી છે, તો દરેક પ્રાણીની અંદર છે દેવી સરસ્વતી છે વિદ્યારૂપે રહેલી છે, તો તેને નમસ્કાર અહીં દેવી સરસ્વતીની સ્તુતિ કરવામાં આવી છે. તો આ શ્લોકની અંદર દેવી સરસ્વતીની સ્તુતિ કરવામાં આવી છે અને એમને નમસ્કાર કરવામાં આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સંસ્કૃત ભાષારૂપી માતાને વંદન કરીશું. તો સંસ્કૃત ભાષારૂપી માતા છે એમને આપણે હવે નમસ્કાર કરવાના છે. પઠામિ સંસ્કૃતમ નિત્યમ વદામિ સંસ્કૃતમ સદા ધ્યાયામિ સંસ્કૃતમ સમ્યક વંદે સંસ્કૃત માતરમ. તમે પણ વિદ્યાર્થી મિત્રો ગાવાનો પ્રયત્ન કરો અને આ જે શ્લોક આપણે ગાઈએ છીએ એ શ્લોક ગાવાના છે અને પાકા પણ કરવાના છે. તો હવે આ શ્લોકનો આપણે ભાવાર્થ જોઈએ. તો આ શ્લોકમાં સંસ્કૃત ભાષાનું પઠન કરતાં પહેલાં કહેવામાં આવ્યું છે કે હું હંમેશા સંસ્કૃત વાંચું છું અને હું હંમેશા સંસ્કૃત બોલું છું, હું હંમેશા સંસ્કૃતનું વાંચન કરું છું અને હું હંમેશા સંસ્કૃત બોલું છું. પઠામી સંસ્કૃતમ નિત્યમ વદાની સંસ્કૃતમ સદા. અને હું સારી રીતે સંસ્કૃતનું ધ્યાન ધરું છું, ધ્યાયામિ સંસ્કૃતમ નિત્યમ સદા. તો હું હંમેશા સારી રીતે સંસ્કૃતનું ધ્યાન ધરું છું અને હું સંસ્કૃત ભાષારૂપી માતાને વંદન કરું છું. શું કહેવામાં આવ્યું છે કે હું સંસ્કૃત ભાષારૂપી જે માતા છે એમને વંદન કરું છું, એમને નમસ્કાર કરું છું. તો હું હંમેશા સંસ્કૃતનું વાંચન કરું છું, હું હંમેશા સંસ્કૃત બોલું છું અને હું સારી રીતે સંસ્કૃતનું ધ્યાન ધરું છું અને હું સંસ્કૃત ભાષારૂપી જે માતા છે એને વંદન કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અંધકારમાં પ્રકાશ ફેલાવનાર દીવાની જ્યોતને વંદન કરીશું. દીવાની જ્યોત જે અંધકાર છે એમને પ્રકાશ તરફ લઈ જાય છે, જે અજ્ઞાનતા છે એમને જ્ઞાન તરફ લઈ જાય છે. તો એવા આ દીવારૂપી પ્રકાશ, દીવારૂપી જ્ઞાન છે એમનો આપણે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ હું આ શ્લોકનું ગાન કરીશ, તમે પણ મારી સાથે ગાવાનો પ્રયત્ન કરશો. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ
शत्रुबुद्धिविनाशाय दीपज्योति नमोस्तुते दीपज्योति नमोस्तुते। तो विद्यार्थी मित्रों हवे आपणे आ श्लोकनो भावार्थ समझिए। तो अहीं दीवानी ज्योतने संबोधीने कहेवामां आव्युं छे। अहीं आ श्लोकनी अंदर दीवानी ज्योतने संबोधीने वात करवामां आवी छे कि हे दीवानी ज्योत तमे अमारुं शुभ करो। दीवानी ज्योतने संबोधन करी अने वात करवामां आवी छे कि हे दीवानी ज्योत तमे अमारुं शुभ करो, अमारुं कल्याण करो, અમને સ્વાસ્થ્ય આપો, અમને યોગ્ય સ્વાસ્થ્ય આપો। એ કહેવત છે ને કે પહેલું સુખ તે જાતે નર્યા। જો આપણું સ્વસ્થ શરીર હોય તો આપણે બીજા બધા જે સુખો છે એમને પ્રાપ્ત કરી શકીએ, પણ ધર્મ કરવા માટેનું જો કોઈ સૌ પ્રથમ સાધન ગણવામાં આવે તો એ આપણું સ્વસ્થ શરીર છે। તો એટલા માટે અહીંયા દીવાની જ્યોતને સંબોધીને કહેવામાં આવે છે કે અમને સ્વાસ્થ્ય આપો, યોગ્ય સ્વાસ્થ્ય પ્રાપ્ત કરાવો અને અમારી ધન સંપત્તિમાં વધારો કરો। અને જે કાંઈ અમારી ધન સંપત્તિ છે, મિલકત છે, એની અંદર તમે વધારો કરો। તો અહીંયા દીવાની જ્યોતને સંબોધીને વાત કરવામાં આવે છે કે અમારું શુભ કરો, અમારું કલ્યાણ કરો અને અમને યોગ્ય સ્વાસ્થ્ય આપો અને અમારી જે કાંઈ ધન સંપત્તિ છે એને તમે વધારો કરો। તમે અમારા શત્રુઓની દૃષ્ટ બુદ્ધિનો વિનાશ કરો। તો અહીંયા દીપાની દીવડાની જે જ્યોત છે એને સંબોધીને વાત કરવામાં આવે છે કે અમારા શત્રુઓની જે કાંઈ દ્રષ્ટિ છે એ બુદ્ધિનો વિનાશ કરો। દૃષ્ટ ખરાબ જે દ્રષ્ટિ છે શત્રુની, એમના જે ખરાબ વિચારો છે, દુષ્ટ બુદ્ધિ છે, એનો તમે વિનાશ કરો। અમારા જે કાંઈ દુશ્મનો છે એમની જે દુષ્ટ બુદ્ધિ છે એનો તમે વિનાશ કરો। હે દીવાની જ્યોત તમને અમારા નમસ્કાર। તો અહીંયા દીવાની જ્યોતને નમસ્કાર કરવામાં આવ્યા છે કે હે દીવાની જ્યોત તમે અમારું શુભ કરો, અમારું કલ્યાણ કરો અને અંધકારને મીટાવો, અમને યોગ્ય સ્વાસ્થ્ય આપો અને અમારી જે કાંઈ મિલકત છે, ધન સંપત્તિ છે એમાં તમે વધારો કરો અને અમારા જે કાંઈ દુશ્મન છે, શત્રુઓ છે, એની જે ખરાબ બુદ્ધિ છે, દુષ્ટ બુદ્ધિ છે એનો તમે વિનાશ કરો। તો હે દીવાની જ્યોત અમે તમને નમસ્કાર કરીએ છીએ। તો અહીંયા આ શ્લોકની અંદર દીવાની જ્યોતને નમસ્કાર કરવામાં આવ્યો છે, દીવડાને નમસ્કાર કરવામાં આવ્યો છે। તો હવે પછીના શ્લોકની અંદર આપણે આજે સૃષ્ટિના પાલનહાર એવા ભગવાન શ્રી વિષ્ણુનું વંદન કરીશું, એમને નમસ્કાર કરીશું। તો અહીંયા આ શ્લોકની અંદર વિષ્ણુ ભગવાનને વંદન કરવામાં આવે છે। મુકમ કરોતિ વાચાલમ પંગુ લંઘયતે ગિરિમ યત કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ પરમાનંદ માધવમ। વિદ્યાર્થી મિત્રો તમે પણ આ શ્લોક ગાવાનો પ્રયત્ન કરશો। તો અહીં આ શ્લોકમાં ભગવાન વિષ્ણુની વંદના કરવામાં આવી છે। તો આ જે શ્લોક હતો એમાં ભગવાન વિષ્ણુ છે એમને નમસ્કાર, એમને વંદન કરવામાં આવ્યા છે। તો અહીં સમગ્ર જગતના પાલનહાર ભગવાન વિષ્ણુનો મહિમા વર્ણવવામાં આવ્યો છે। તો આ સમગ્ર જગત છે એમનો જે પાલનહાર છે એ ભગવાન શ્રી વિષ્ણુ છે, એમનો અહીંયા મહિમા છે એ વર્ણવવામાં આવ્યો છે। તો અહીંયા ભગવાન શ્રી વિષ્ણુની કૃપાથી મૂંગા વ્યક્તિ છે એ બોલતા થાય છે, મૂંગા વ્યક્તિને વાચા આવે છે એ બોલતા થાય છે, અને જેમની કૃપાથી અપંગ વ્યક્તિ પણ પહાડ ઓળંગે છે। તો ભગવાન શ્રી વિષ્ણુની કૃપાથી અપંગ વ્યક્તિ છે એ પણ પહાડ ઓળંગી જાય છે, મતલબ એનામાં એટલી શક્તિ આવે છે, એટલી તાકાત આવે છે। તો તેવા હે પરમ આનંદરૂપ વિષ્ણુ ભગવાન તમને અમારા નમસ્કાર। તો અહીંયા જગતના પાલનહાર એવા ભગવાન શ્રી વિષ્ણુને વંદન કરવામાં આવ્યા છે અને કહેવામાં આવે છે, વિનંતી કરવામાં આવે છે કે જેમની કૃપાથી મૂંગા વ્યક્તિઓ છે એ બોલતા થાય છે અને જેમની કૃપાથી અપંગ વ્યક્તિ છે એ પણ પહાડ ઓળંગી શકે છે, તેવા હે પરમ આનંદરૂપ વિષ્ણુ ભગવાન તમને અમારા નમસ્કાર, તમને અમારા વંદન।
તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે કાંઈ શ્લોક જોયા એ શ્લોક બધા જ તમે લખી અને પાકા કરશો. હવે આપણે અહીંયા કેટલાક શબ્દો જોવાના છે, તો એની અંદર હવે આપણે કેટલીક વસ્તુઓના સ્ત્રીલિંગ નામો સંસ્કૃતમાં જોઈશું. તો અહીં ચિત્રપદાની એક, બે અને ત્રણ શબ્દોમાં આ પ્રત્યય લાગેલો છે, તો તેને આકારાંત કહેવામાં આવે છે. અને જે શબ્દની અંદર વિદ્યાર્થી મિત્રો અ લાગેલો હોય, અ જે શબ્દની પાછળ અ લાગેલો છે અકારાંત છે, અને જે શબ્દના અંતે આ લાગેલો છે તો એ આકારાંત છે, તથા જે શબ્દના અંતે ઈ અથવા ઈ પ્રત્યય લાગેલો છે તો એ ઈકારાંત સ્ત્રીલિંગ શબ્દો કહેવામાં આવે છે. સમજાયું વિદ્યાર્થી મિત્રો? ફરીવાર, જે કાંઈ શબ્દ આપવામાં આવ્યો છે એ શબ્દના અંતમાં મતલબ છેલ્લે અ લાગેલો હોય તો એ અકારાંત છે, આ લાગેલો હોય તો આકારાંત છે, ઈ લાગેલો હોય તો ઈકારાંત છે, ઊ લાગેલો હોય તો ઉકારાંત છે. સમજાય છે? તો શબ્દના અંતમાં જે કાંઈ શબ્દ આવેલો હોય એ પ્રત્યય એમાં લગાવવામાં આવે છે. આપણે ચિત્રપદાની એક જોઈએ, તો એમાં અહીંયા સામે તમને દેખાય છે કેટલાક ચિત્રો આપવામાં આવ્યા છે. તો એ ચિત્ર છે એમને સંસ્કૃતમાં શું કહેવાય એ શબ્દ આપવામાં આવ્યો છે, તો એ આપણે જાણીએ. સૌ પ્રથમ છે આસંદહ. આસંદહ તમે પણ મારી સાથે બોલશો, આસંદહ મતલબ ખુરશી. ત્યાર પછીનું જે ચિત્ર છે સ્યુતહ. સ્યુતહ એટલે કે થેલો. શું થાય? થેલો. ત્યાર પછીનું ચિત્ર છે પત્રભારહ. પત્રભારહ મતલબ જે કાંઈ પેપર હોય એની ઉપર જે વજન મૂકવાનું આવે છે એ પેપર વેઇટ. શું છે? પેપર વેઇટ. ત્યાર પછી સમીકરહ. સમીકરહ એટલે ઇસ્ત્રી. ત્યાર પછી ભ્રમણભાષ્યહ. મારી સાથે બોલવાનું છે તમારે. ભ્રમણભાષ્યહ તો એનો અર્થ થશે મોબાઈલ. ત્યાર પછી પર્વતઃ. પર્વતઃ પર્વતઃ એટલે પર્વત, પહાડ. ત્યાર પછી પર્યંકઃ એટલે કે પલંગ, જે સુવાની પલંગ છે એ. કટઃ. કટઃ મતલબ ચટાઈ, જે પાથરવાની ચટાઈ આવે છે એ. દંડદીપઃ. દંડદીપઃ મતલબ ટ્યુબલાઇટ. દંડદીપઃ મતલબ ટ્યુબલાઇટ. ત્યાર પછી પાદપઃ. પાદપઃ મતલબ વૃક્ષ, ઝાડ. ત્યાર પછી ચષકઃ. ચષકઃ મતલબ પાણી પીવાનો ગ્લાસ, ગ્લાસ. કંદુકઃ. કંદુકઃ મતલબ દડો. કંદુકઃ એટલે દડો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે ચિત્રપદાની બે જોઈએ. એમાં સૌ પ્રથમ છે નૌકા. નૌકા એટલે કે હોડી, જે જહાજ આવે એ. સમાર્જની. સમાર્જની એટલે કે ઝાડુ, જે સાવરણી આવે છે એ. રંધ્રિકા. રંધ્રિકા એટલે કે પંચ, આપણે જે પેપરની અંદર પંચિંગ કરીએ છીએ એ. ત્યાર પછી માપિકા. માપિકા એટલે કે ફૂટપટ્ટી. યોજીની. યોજીની એટલે કે જે સ્ટેપલર, આપણે બે પેપરને જોઈન્ટ કરીએ છીએ તે. પત્રપેટિકા. પત્રપેટિકા એટલે કે ટપાલ. પત્રપેટિકા એટલે ટપાલ. ત્યાર પછી વૃક્ષશાયિકા. વૃક્ષશાયિકા મતલબ ખિસકોલી. શું થાય? ખિસકોલી. ત્યાર પછી અગ્નિપેટિકા. અગ્નિપેટિકા મતલબ બાકસ, જે માચિસ આવે છે એ. મજા આવે છે ને? આ જે બધી વસ્તુ છે એ તમારા ઘરે ઉપલબ્ધ હશે જ. તમે પણ એ વસ્તુને જોઈ અને સંસ્કૃતમાં એમને શું કહેવાય એ બોલવાનો પ્રયત્ન કરશો. ત્યાર પછી છે નિશ્રેણીહ. નિશ્રેણીહ મતલબ નિસરણી. શું થાય? નિસરણી. ત્યાર પછી સૂચિકા મતલબ જે સોય, આપણે સોયથી સાંધીએ છીએ તે. ત્યાર પછી જપમાલા. જપમાળા એટલે કે જપમાળા, આપણે જે ફેરવીએ છીએ માળા એ. ત્યાર પછી તુલા. તુલા એટલે કે ત્રાજવું, જે આપણે વજન કરીએ છીએ તે ત્રાજવું.
विद्यार्थी मित्रों हवे आपणे चित्रपदानी त्रण जोईए। एमां सौ प्रथम छे युतकम। युतकम मतलब शर्ट। शुं थाय? शर्ट। अलग लागे छे ने कंईक नवीन के आ संस्कृतमां आ वस्तुने शुं कहेवाय। त्यार पछी उपनेत्रम। उपनेत्रम एटले चश्मा। त्यार पछी कंगतम मतलब दात्यो जे कासको आवे ए। ત્યાર પછી અર્ગલમ। શું છે અર્ગલમ? મતલબ ભોગળ, જે આપણે સ્ટોપર આગળીઓ મારીએ છીએ તે અર્ગલમ મતલબ ભોગળ। ત્યાર પછી પર્ણમ। પર્ણમ એટલે કે પાંદડું, પાન। ત્યાર પછી વ્યજનમ। વ્યજનમ એટલે પંખો। શું થાય? પંખો। આમ્રફલમ। આમ્રફલમ એટલે કેરી। ખાધી ને બધાએ? કેરીની સિઝન છે, ન ખાધી હોય તો ખાઈ લેજો। આમ્રફલમ। આમ્રફલમ એટલે શું થાય? કેરી। ગૃહમ। ગૃહમ એટલે ઘર। સંગણકમ। સંગણકમ એટલે કમ્પ્યુટર। ત્યાર પછી દ્વારમ। દ્વારમ એટલે કે દરવાજો। ત્યાર પછી ફેનકમ। ફેનકમ એટલે સાબુ। શું થાય? સાબુ। ત્યાર પછી વાતયાનમ એટલે કે બારી। વાતયાનમ એટલે કે બારી। તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે કાંઈ શ્લોક જોયા, એમનું ગાન કર્યું, એ બધા જ શ્લોકનું તમે ગાન કરજો અને બધા જ શ્લોક લખીને પાકા કરશો। અને જે કાંઈ આપણે ચિત્રપદાને એક, બે ને ત્રણનો અભ્યાસ કર્યો, એ બધી જ વસ્તુઓ છે એ તમે તમારા ઘરે ઉપલબ્ધ હશે જ। તો એ બધી વસ્તુઓના નામ તમે સંસ્કૃતમાં બોલવાનો પ્રયત્ન કરશો। થેન્ક યુ।